એટલે એમાં સોનબાઈ માને આરામ કરવો તો હોનબાઈ માં નીંદર કરવા માટે ડીલને લાંબુ કર્યું. ડાયાભાઈના ઘરેથી ચારણ જોગમાયા આઈમાના પગ દબાવે છે અને એમાં બરોબર આઈમાં તો હુઈ ગયા છે, થાકેલા હતા અને આંખમાંથી આહુડાની ધારું મંડી થવા ભાઈઓ જોગમાયાની. આઈમાના સોનબાઈમાના પગ ઉપર ડાયાભાઈ ના ઘરેથી ચારણ જોગમાયાના આહુડા પડવા માંડ્યા એટલે સોનબાઈમાં જાગી ગયા. આમ જોયું તો આંખમાંથી આહુડા પડતા.